હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે 9મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેરની ચર્ચા કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા એક બે અનાઉન્સમેન્ટ તમારા માટે. હવે સૌથી પહેલા તો જે મારા પેઇડ યુઝર છે એના માટે અત્યાર સુધીમાં આપણે ડિસેમ્બરની આજના દિવસ સુધીમાં જે ડિસેમ્બરની ઈ મેગેઝિન છે એ એપ્લિકેશનમાં અપલોડ થઈ ચૂકી છે. તો તમે ડિસેમ્બરની જે ઈ મેગેઝિન છે બરાબર એ એપ્લિકેશનમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો. એમાં 1 થી 8 ડિસેમ્બરના કરંટ અફેરની પીડીએફ તમને એમાં મળી જશે. જે ઈ મેગેઝિન છે એમાં 1 થી 8 ડિસેમ્બરના કરંટ અફેર કવર કરેલા છે. આ ઉપરાંત મેં નવેમ્બરની 2 પીડીએફ અપલોડ કરી છે. નવેમ્બરનો વીક નંબર 3 અને નવેમ્બરનો વીક નંબર 4 બરાબર, જેમાં તમને લગભગ 17 નવેમ્બર થી લઈને 30 નવેમ્બર સુધીના કરંટ અફેર છે તમને એમાં મળી જશે. બરાબર. હવે બાકી રહ્યા 1 થી 16 નવેમ્બર સુધીના કરંટ અફેરની પીડીએફ તો આવનારા 2 થી લઈને 5 દિવસમાં 2 થી લઈને 5 દિવસમાં નહીં પણ 5 થી લઈને 7 દિવસ સુધીમાં મળી જશે. બરાબર. તો પીડીએફ 5 થી 7 દિવસમાં આવી જશે તમારા માટે. બરાબર, જે મારા પેઇડ યુઝર છે એના માટે. વિડીયો આવતા થોડોક ટાઈમ લાગશે, લગભગ 10 દિવસ જેવો ટાઈમ લાગશે. બરાબર. તો આ મારું હવેનું શેડ્યુલ છે. બરાબર. અને હવે પછીના જે કરંટ અફેરના લેક્ચર છે બરાબર 10 ડિસેમ્બરના શક્યતા હશે ત્યાં સુધી હું મોર્નિંગમાં જ અપલોડ કરવાનો પ્રયાસ કરીશ અને ડેઈલી વિડીયો અપલોડ કરવાનો પ્રયાસ મારો પૂરેપૂરો રહેશે. બરાબર. તો લગભગ હવે પછીનું જે મારું શેડ્યુલ છે લગભગ રેગ્યુલર રહેશે. થોડો ઘણો જે મારા જોબનું વર્ક છે બરાબર એમાંથી થોડો ઘણો હવે થોડોક ફ્રી થયો છું તો હવે તમને થોડું ઘણું વિડીયો છે તમને થોડાક વધારે મળશે. ઓકે, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો 9મી ડિસેમ્બરનો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા મેન્ડસ નામનું એક વાવાઝોડું છે બરાબર, એના કારણે કયા રાજ્ય માટે એલર્ટ જાહેર કરવામાં આવે છે? તો મેન્ડસ નામનું એક વાવાઝોડું આવ્યું છે. તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશ આ ત્રણેયને એલર્ટ જાહેર કરી છે ભારતીય હવામાન વિભાગે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આ મેન્ડસ નામનું વાવાઝોડું આવેલું છે જેના કારણે 3 રાજ્યોમાં એલર્ટ જાહેર કરાય છે, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને પુડુચેરી. તમે જોવો છો આ મેન્ડસ નામનું વાવાઝોડાની અસરનો ગ્રાફ છે. બરાબર. હવે વાત કરું તો આ એક ધીમી ગતિનું વાવાઝોડું છે, આનાથી બહુ ભારે નુકસાની નથી થઈ. બરાબર. અને આનું નામકરણ કોણે આપેલું એક ક્વેશ્ચન એવો થાય તો જ્યારે પણ વાવાઝોડાનો પ્રશ્ન આવે કે ફલાણું વાવાઝોડું આવેલું એનું નામ કોણે આપેલું, તો આનું નામ આપેલું યુએઈ. બરાબર. ભલે ભારતમાં આવેલું હોય વાવાઝોડું પણ એનું નામ આપેલું કોણે? યુએઈ. એના માટે તમારે થોડું ઘણું મારા અગાઉના વિડીયો જોવા પડે. બરાબર. હું થોડું ઘણું આમાં જ કહી દઉં છું એટલે તમને થોડું ઘણું માહિતી મળી રહે. હવે ભારતીય હવામાન વિભાગ છે બરાબર, એના દ્વારા જે હિન્દ મહાસાગર, અરબ સાગર ને બંગાળની ખાડીમાં જે બધા વાવાઝોડા આવે છે ને તો એ માટે 13 દેશો દ્વારા 13 નામ મંગાવવામાં આવેલા. 13 દેશોએ 13 નામ જાહેર કરેલા. બરાબર. એટલે કુલ કેટલા નામ થયા તો કે 169 169 નામ છે વાવાઝોડા માટે મંગાવવામાં આવેલા. હવે એ બધા ક્રમસર હાલે. બરાબર. તો એ બધું આપણે ક્યારેક નેક્સ્ટ વિડીયોમાં ક્યારેક વાવાઝોડા વિશે અલગથી ચર્ચા કરીએ ત્યારે હું તમને એમાં ડિટેલમાં સમજાવીશ. પણ ક્રમસર એ બધા નામ હાલતા હોય. હવે એમાંથી અત્યારે જે નામ છે મેન્ડસ નામનું વાવાઝોડું બરાબર, તો એ યુએઈ દ્વારા સજેસ્ટ કરવામાં આવેલું છે. ઓકે, તો આ થઈ ત્યાંની વાત. હવે વાત કરું તો એક અગાઉ આ જ વર્ષમાં એક સિત્રાંગ નામનું પણ વાવાઝોડું આવેલું, એને પણ ભારતમાં અસર પહોંચાડેલી. તો એને પણ યાદ રાખીશું. સિત્રાંગ નામનું વાવાઝોડું છે એનું નામ આપેલું થાઈલેન્ડે. બરાબર. એનું નામ કોણે આપેલું? થાઈલેન્ડે આપેલું. બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. એના કારણે પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, આસામ, મેઘાલય બરાબર અને બાંગ્લાદેશમાં પણ થોડી ઘણી નુકસાની થઈ હતી. તો થોડુંક એ વાવાઝોડું છે વધારે પાવરફુલ હતું આના કરતા. ઓકે, તો એનાથી થોડી ઘણી નુકસાની થયેલી. લગભગ 8 લોકોએ જીવ પણ ગુમાવેલા. પણ જે નોર્મલી જે વાવાઝોડા આવે છે એના કરતા ઓછી નુકસાની છે એમાં. ચલો નેક્સ્ટ વાત કરીએ તો ડિસેમ્બર 22 દરમિયાન ભારતે કયા દેશ સાથે મૈત્રી દિવસની ઉજવણી કરી? ડિસેમ્બર 22માં ભારતે 51મો મૈત્રી દિવસ ઉજવ્યો. કોની સાથે મળીને? બાંગ્લાદેશ સાથે મળીને. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો બાંગ્લાદેશ છે બરાબર, એની સાથે આપણે મૈત્રી દિવસ ઉજવીએ છીએ. શા માટે? તો કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે આ દિવસે રિલેશન ચાલુ થયેલા. 6 ડિસેમ્બર 2022ના રોજ ભારત અને બાંગ્લાદેશ બંને સાથે મળીને આ મૈત્રી દિવસની ઉજવણી કરે છે. શા માટે? તો કે 6 ડિસેમ્બર 1971 બરાબર, ભારત સૌથી પહેલો એવો દેશ બન્યો કે એને બાંગ્લાદેશનો સ્વીકાર કરેલો. બરાબર. બાંગ્લાદેશને દેશ તરીકે સ્વીકારનાર સૌથી પહેલો દેશ કયો? આપણો દેશ ભારત હતો. બરાબર. તો ભારતે સૌથી પહેલા બાંગ્લાદેશને સ્વીકારેલું. બરાબર. એની યાદમાં આપણે મૈત્રી દિવસ ઉજવીએ છીએ. અને બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધોની શરૂઆત પણ આ જ દિવસથી થઈ ગઈ. બરાબર. તો એટલા માટે આપણે મૈત્રી દિવસ બાંગ્લાદેશ સાથે મળીને ઉજવીએ છીએ.
ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ ધ યર તરીકે કોને જાહેર કરવામાં આવેલું? ઇલોન મસ્ક ગયા વખતે હતા, બરાબર. તો 2021 ઇલોન મસ્ક હતા. આ વખતે કોણ છે? નરેન્દ્રભાઈ મોદી તો નથી, વ્લાદિમીર ઝેલેન્સ્કી, બરાબર. કોણ છે આ? યુક્રેનના રાષ્ટ્રપતિ છે, ખબર છે ને બધાને. મોસ્ટલી બધા કોઈ આને ના ઓળખતા હોય એવું ના હોય અત્યારે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે, વ્લાદિમીર ઝેલેન્સ્કી, જે યુક્રેનના રાષ્ટ્રપતિ છે. તમે કદાચ એમનો ચહેરો પણ જોયેલો જ હશે ક્યાંક ને ક્યાંક તમારા ન્યૂઝપેપરમાં અથવા કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયામાં. તો એને પર્સન ઓફ ધ યર જાહેર કર્યું વ્લાદિમીર ઝેલેન્સ્કીને, બરાબર. કોણે જાહેર કર્યું? તો કે ટાઈમ મેગેઝિન. દર વર્ષે કોકને કોકને જાહેર કરતું રહેતું હોય છે. એક વખત ગ્રેટા થનબર્ગને જાહેર કર્યું, એકવાર ઇલોન મસ્કને જાહેર કર્યું, એકવાર ડોનાલ્ડ ટ્રમ્પને પણ જાહેર કરેલું, બરાબર. તો આ ટાઈમ મેગેઝિન દ્વારા દર વર્ષે કોઈકને પર્સન ઓફ ધ યર જાહેર કરવામાં આવતું હોય છે. એ પરીક્ષામાં પૂછાય છે, એટલા માટે અગત્યનું છે. સ્પિરિટ ઓફ યુક્રેન પણ કીધેલું કોને? તો કે વ્લાદિમીર ઝેલેન્સ્કીને. કોણે કીધું? ટાઈમ મેગેઝિને. તો આ ઝેલેન્સ્કી વિશે એટલું યાદ રાખવાનું છે. બાકી થોડું ઘણું બીજું પણ અગત્યનું ટાઈમ મેગેઝિનમાંથી યાદ રાખી લઈએ. ટાઈમ હીરોઝ ઓફ ધ યર પણ બન્યું. મહસા અમીની ઈરાનના વ્યક્તિ છે, કયા દેશના છે એવું પણ પૂછી લે કદાચ, તો ધ્યાન રાખવું. ટાઈમ્સ એન્ટરટેઇનર ઓફ ધ યર કોને મળેલું? બ્લેક પિંકને મળેલું. આ સાઉથ કોરિયાનું બેન્ડ છે. ઓકે. એથ્લીટ ઓફ ધ યર બનેલું આરોન જજ. અને આરોન જજ છે, બરાબર, એ અમેરિકાના એક બેઝબોલ પ્લેયર છે, બરાબર. જે તમને કીધું હતું, એક હોમેર નામનો શબ્દ છે, બરાબર, જે હોમરન માટે પ્રખ્યાત છે. તો એ પણ હોમરન શેમાં હોય? બેઝબોલ ની અંદર હોય, બરાબર. તો એને એક ડિક્શનરી છે, એને વર્ડ ઓફ ધ યર જાહેર કરેલું હોમેરને, બરાબર. ત્યાર પછી વાત કરું, આઇકોન ઓફ ધ યર કોણ બનેલું? મિશેલ યે, એ મલેશિયાના છે. તો આ બધા અગત્યના પોઈન્ટ છે, યાદ રાખવાના છે. ભારતમાંથી કોઈ વ્યક્તિ ટાઈમ મેગેઝિન ઓફ ધ યર બનેલું? તો હા, મહાત્મા ગાંધી બનેલા 1930માં. તો ટાઈમ પર્સન ઓફ ધ યર છે ભારત, એકમાત્ર ભારતીય વ્યક્તિ એવા છે મહાત્મા ગાંધી કે જે ટાઈમ પર્સન ઓફ ધ યર બનેલા 1930માં, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું આપણે ગાંધીજી વિશે. નાબાર્ડના નવા ચેરમેન કોણ બની ગયા? નાબાર્ડમાં નવા ચેરમેન બની ગયા છે, પહેલા ચિંતાલા ગોવિંદ રાજુલુ હતા, હવે થઈ ગયા કેવી શાજી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. કેવી શાજી નાબાર્ડના નવા ચેરમેન બન્યા છે. નાબાર્ડનું પૂરું નામ પૂછે પરીક્ષામાં, ઘણીવાર પૂછાઈ ગયું છે, બરાબર. નેશનલ બેંક ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ. સ્થાપના 12 જુલાઈ 1982માં થયેલી, બરાબર. સ્થાન કોનું લીધું? ચિંતાલા ગોવિંદ રાજુનું સ્થાન લીધું, બરાબર. અને બાકી નવા તો કોણ બની ગયું? કેવી શાજી. પેલા ક્યાં હતા? તો કે નાબાર્ડના ડેપ્યુટી મેનેજિંગ ડાયરેક્ટર હતા, હવે ચેરમેન બની ગયા છે. ભારતના 77માં ગ્રાન્ડ માસ્ટર કોણ બનેલું? ગ્રાન્ડ માસ્ટરનો પોઈન્ટ બહુ જ અગત્યનો પરીક્ષા માટે, જીકે ની દ્રષ્ટિએ પણ અગત્યનો. 77માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે, કોણ બન્યો? આદિત્ય મિત્તલ. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. આદિત્ય મિત્તલ 77માં ગ્રાન્ડ માસ્ટર બનેલા, બરાબર. મહારાષ્ટ્રના મુંબઈ રાજ્યના ખેલાડી છે. ચેસના પ્લેયરને ગ્રાન્ડ માસ્ટર કહેવાય. 2500 થી વધારે પોઈન્ટ મેળવી લે કોઈ, બરાબર, તો એને ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે ચેસની રમતમાં, બરાબર. એની પહેલા 77 પહેલા 76માં બન્યા હતા પ્રણવ આનંદ, 75માં વી પ્રણવ, 74માં રાહુલ શ્રીવાસ્તવ, 73માં ભરત સુબ્રમણ્યમ, બરાબર. અને બહુ જ અગત્યનું, ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર, બરાબર, તો એ કોણ છે? વિશ્વનાથ આનંદ. વિશ્વનાથ આનંદ ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર છે, બરાબર. અને બાકી ભારતના સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર પણ તમને પૂછી શકે, તો એ કોણ છે? કોનેરુ હમ્પી. બંનેને યાદ રાખવાના છે, બંને બહુ જ અગત્યના છે. ઓકે. સૌથી પહેલા મહિલા પણ પૂછે, સૌથી પહેલા પણ પૂછે. પહેલા પૂછે તો વિશ્વનાથ આનંદ, સૌથી પહેલા મહિલા પૂછે, બરાબર, તો કોનેરુ હમ્પી. ઓક્સફર્ડ ડિક્શનરી આવી ગઈ. એમણે નવો વર્ડ ઓફ ધ યર કોને જાહેર કર્યો છે? 2022 માટે વર્ડ ઓફ ધ યર ઓક્સફર્ડ ડિક્શનરીએ પણ જાહેર કરેલું. મહત્વની 4 ડિક્શનરી છે, 4 ડિક્શનરી છે, બરાબર, એને વર્ડ ઓફ ધ યર જાહેર કરી દીધા છે. તો ઓક્સફર્ડ ડિક્શનરીએ કોને કરેલો છે? ઓક્સફર્ડ ડિક્શનરીએ કરેલું છે ગોબલિન મોડને. ગોબલિન મોડ છે એને ઓક્સફર્ડ ડિક્શનરી દ્વારા વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવેલો છે, બરાબર. અહીં તમે જોવો છો, એને ઓક્સફર્ડ ડિક્શનરી દ્વારા વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવેલો છે, ગોબલિન મોડને. ઓકે. એની પહેલા મેરિયમ વેબસ્ટર ડિક્શનરી હતી, તો એમના દ્વારા ગેસ લાઇટિંગ શબ્દ છે એને વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવ્યું હતું. ખાલી શબ્દ જ યાદ રાખજો, આમાંથી જ બધું આવી જશે તમારું, બરાબર. શબ્દ ઉપર જ ખાસ ફોકસ મૂકવાનું છે, સ્પેલિંગ સાથે, બરાબર. ગેસ લાઇટિંગ, બરાબર, એ કોના માટે? મેરિયમ વેબસ્ટર માટે, બરાબર. ઓક્સફર્ડ ડિક્શનરીએ વર્ડ ઓફ ધ યર કોને જાહેર કર્યું? તો કે ગોબલિન મોડને. હવે આવ્યું કેમ્બ્રિજ ડિક્શનરી. એને કેમ્બ્રિજ ડિક્શનરીએ કોને વર્ડ ઓફ ધ યર જાહેર કરેલું છે? તો કે હોમેરને. હોમેર છે, બરાબર, એક કવિ પણ છે, ગ્રીક કવિ. એની વાત નથી થતી, જે બેઝબોલની રમતમાં હોમરન લગાડે, બરાબર, એ વ્યક્તિને હોમેર કહેવાય. તો એવી રીતે આ હોમરન માટેનું જે ખેલાડી છે, જે હોમરન લગાવનાર ખેલાડી છે, એના માટે શબ્દ વપરાય, એને કહેવાય હોમેર, બરાબર. તો આવી રીતે કેમ્બ્રિજ ડિક્શનરી હોમેર શબ્દ છે એને વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો છે. કોલિન્સ ડિક્શનરીએ પરમા ક્રાઇસિસ છે એને વર્ડ ઓફ ધ યર જાહેર કરેલો છે, બરાબર. તો આ બધા અગત્યના વર્ડ ઓફ ધ યર છે. ખાસ આ 4 ડિક્શનરીમાંથી ક્વેશ્ચન આવશે તો તમારો આવી જશે.
બરાબર. તો એક પછી એક બધી ડિક્શનરી બોર્ડ ઓફ ધ યર જાહેર કરી દીધા છે, છતાં પણ કોઈ એક્સ્ટ્રા કઈ પણ આવો કંઈક ક્વેશ્ચન આવશે તો ત્યારે પાછું તમને બધું રિવિઝન કરાવી દઈશ. પણ આ પેજનો સ્ક્રીનશોટ તમે સાચવી રાખજો. બરાબર. ચલો હવે વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, નરસંહારના ગુના અને આ ગુનાના નિવારણના પીડિતોના સ્મરણ અને ગૌરવનો આંતરરાષ્ટ્રીય દિવસ આ ક્યારે ઉજવાયેલો? તો આ 9મી ડિસેમ્બરે ઉજવાય છે દર વર્ષે. તો આન્સર આવશે 9 ડિસેમ્બર. બરાબર. 2015માં સંયુક્ત રાષ્ટ્રે માન્યતા આપી દીધી, પણ એ બધું અગત્યનું નથી. આના માટે ખાલી તારીખ યાદ રાખો, ઘણું થઈ ગયું. આમ આદમી પાર્ટી દિલ્હીમાં એમસીડી ની અંદર કાઉન્સિલર તરીકે નિયુક્ત કરનાર સૌથી પહેલા ટ્રાન્સજેન્ડર વ્યક્તિનું નામ જણાવો. એમસીડી એની અંદર કાઉન્સિલર તરીકે એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિની નિયુક્તિ કરી છે. કોણે? તો કે આમ આદમી પાર્ટીએ. અને એ વ્યક્તિનું નામ છે બોબી કિન્નર. બરાબર. અને કઈ જગ્યાએ? તો કે સુલતાનપુરીમાં. દિલ્હીમાં બેઠકનું નામ પણ યાદ રાખજો, સુલતાનપુરી. ત્યાં કાઉન્સિલર તરીકે નિયુક્ત કર્યા છે. કોલંબિયા ખાતે આયોજિત વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં મીરાબાઈ ચાનુએ કયો મેડલ મેળવેલો? તો એમણે મેળવેલો સિલ્વર મેડલ. મીરાબાઈ ચાનુએ વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં કયો મેડલ મેળવેલો 2022માં? તો કે સિલ્વર મેડલ. યાદ રાખજો, ક્વેશ્ચનની અંદર આયોજન ક્યાં થયું એ પણ આવી ગયું. ધ્યાન રાખજો, કોલંબિયામાં આયોજન થયેલું હતું. તો પાછું એમ ન કહેતા કે આ વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું એવો ક્વેશ્ચન તમે નહોતો લીધો. એ ક્વેશ્ચનમાં જ મેં આપી દીધું. બરાબર. તો ક્વેશ્ચન તમારે ધ્યાનથી વાંચવાનું, એમાંથી પણ યાદ રાખવાનો પૂરો પ્રયત્ન કરવાનો, શું શું માહિતી આપેલી છે. તાજેતરમાં કયા રાજ્યની સરકારે માસિક પેન્શન વધારવાનો નિર્ણય કર્યો છે? બરાબર. તો આ માસિક પેન્શન છે, બરાબર, એકચ્યુઅલમાં એક શબ્દ એડ કરવો રહી ગયો છે, દિવ્યાંગ વ્યક્તિઓનું માસિક પેન્શન. બરાબર. દિવ્યાંગ વ્યક્તિઓને જે માસિક પેન્શન મળે છે એને કયા રાજ્યની સરકારે વધારવાનો નિર્ણય કર્યો છે? આ તમિલનાડુની સરકારે વધારવાનો નિર્ણય કરેલો છે. રાષ્ટ્રીય જૈવ વિવિધતા આયોગ, એના નવા અધ્યક્ષ કોણ બનેલું? તો સી અચલેન્દ્ર રેડ્ડી છે એ આના નવા અધ્યક્ષ બનેલા રાષ્ટ્રીય જૈવ વિવિધતા આયોગના. હાલમાં જાહેર થયેલ રેકોર્ડ પ્રમાણે વિશ્વનું રહેવા માટે સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? વિશ્વનું રહેવા માટે સૌથી મોંઘું શહેર બન્યું છે, એનું નામ છે ન્યુયોર્ક. બરાબર. આજથી મેં લગભગ થોડાક સમય પહેલા છે એક ન્યુયોર્કનો વિડીયો જોયેલો હતો. ત્યાં સ્ટ્રીટ ઉપર રહેનાર લોકોની સંખ્યા પણ તમને બહુ વધારે જોવા મળશે. રસ્તા ઉપર જે લોકો રહેતા હોય ને એની સંખ્યા પણ તમને બહુ વધારે જોવા મળશે. તો એના વિશે ક્યારેક નિરાતે વાત કરશું, પણ અત્યારે જસ્ટ ખાલી એટલું યાદ રાખજો, ન્યુયોર્ક સિટી છે વિશ્વનું રહેવા માટે સૌથી મોંઘું શહેર છે. હાલમાં કયા રાજ્યની સરકારે સ્ટ્રક્ચરલ ઓડિટ નીતિ જાહેર કરી છે? સ્ટ્રક્ચરલ ઓડિટ નીતિ છે ઉત્તર પ્રદેશ સરકારે જાહેર કરી છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. દ્રષ્ટિહીન લોકો માટેની જે T20 ક્રિકેટ છે એનું ઉદઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું? આયોજન ભારતમાં છે, તો આપણે અગાઉ કવર કરી લીધું હતું. હવે કયા શહેરમાંથી ઉદઘાટન થયું? હરિયાણાના ગુરુગ્રામ ખાતેથી. હાલમાં G20ના શેરપાની સૌથી પહેલી જે બેઠક છે કયા શહેરમાં આયોજિત થશે? G20ના શેરપાની સૌથી પહેલી બેઠક થશે મધ્યપ્રદેશમાં, ભોપાલ ખાતે. તો આટલા અગત્યના ક્વેશ્ચન હતા આજના દિવસમાં. 9મી ડિસેમ્બરનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 10મી ડિસેમ્બરના વિડીયોમાં આવતીકાલે. પોસિબલ હશે તો મોર્નિંગમાં તમારા માટે વિડીયો લાવી દઈશ. બરાબર. તો હવે રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.